તો હવે વાત કરીએ લોકડાઉનની. છેલ્લા 34 દિવસથી લોકડાઉન છે અને લોકડાઉનને લઈ લોકો હવે ઘરમાં રહી રહીને માનસિક રીતે થાકી ગયા છે. ત્યારે લોકડાઉન દરમિયાન માનસિક થાક ઉતારવા માટે આજે બીકે ન્યૂઝ ચેનલ ઉપર ઉપલબ્ધ બન્યા છે જાણીતા લેખક અને શિક્ષક ભાવેશ પંડ્યા. ભાવેશ પંડ્યા આજે બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શકોને લોકડાઉન દરમિયાન કેવી પ્રવૃત્તિ કરવી તે અંગે સમજણ આપશે. કોરોના વાયરસ તેના ચરમ પર છે અને દેશ દેશથી માંડી ગામે ગામને લોકડાઉન કરી દેવામાં આવ્યા છે. ચોક્કસ આ મહામારીથી બચવા માટે લોકડાઉન જ એક અક્ષરી ઉપાય છે, પરંતુ 34 દિવસનું લોકડાઉન જે ભારત જેવા સામાજિક દેશના ઇતિહાસમાં પ્રથમવાર જોવા મળ્યું છે અને અહીંના લોકો જે રોજે રોજ લોકોને મળતા હોય અને મળ્યા વગર રહી ના શકતા હોય ત્યારે આ લોકડાઉન દેશવાસીઓને માનસિક રીતે થકવી નાખે તે સત્ય છે. અને અત્યારે લોકો મજબૂરીવશ પોતાના ઘરોમાં પુરાયેલા છે અને ઘરોમાં છેલ્લા 34 દિવસથી રહીને લોકો માનસિક રીતે થાકી ગયા છે. ત્યારે આજે અમે તમને બતાવીશું કે આવા કપરા સમયમાં પણ માનસિક રીતે થાકવાના બદલે માનસિક રીતે મજબૂત બનવા માટે શું કરવું જોઈએ. આપણે આગળ જોયું હતું કે માનસિક રીતે સ્થિતિ મજબૂત બનવા માટે શું શું કરવું જોઈએ. દિશાના શિક્ષક ભાવેશ પંડ્યાએ આજે બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી લોકોને લોકડાઉન દરમિયાન વાંચન પર ધ્યાન આપવાનું જણાવ્યું છે, કારણ કે વાંચનથી માનસિક સ્થિતિ મજબૂત બને છે. ત્યારે આવો મળીએ ભાવેશ પંડ્યાને. લોકડાઉન દરમિયાન કયા કયા પુસ્તકો કોને કોને વાંચવા જોઈએ અને આવા પુસ્તકો તમને સરળતાથી ક્યાં ઉપલબ્ધ બનશે તે ભાવેશ પંડ્યા જણાવશે. લોકડાઉન 2.0 ચાલી રહ્યું છે અને ખ્યાલ નહીં આગામી સમયમાં આ લોકડાઉનને કેટલા સમય માટે લંબાવવામાં આવે. ત્યારે છેલ્લા 34 દિવસથી લોકો ઘરમાં રહેલા છે. સ્વાભાવિક છે કે 34 દિવસ સુધી સતત ઘરમાં રહેવાથી માનસિક સ્થિતિ ઉપર પણ તેની અસર પડી શકે છે. ત્યારે આવા સમયે માનસિક સ્થિતિ જાળવી રાખવા માટે આપણી સાથે જોડાયા છે આજે એક વિશેષજ્ઞ અને એક બુદ્ધિજીવી વર્ગના વ્યક્તિ કહી શકાય તેવા ભાવેશભાઈ પંડ્યા, કે જે આપણને સમજાવશે કે લોકડાઉન દરમિયાન પોતાની માનસિક શક્તિને મજબૂત બનાવવા અને નવું શું શીખવું જોઈએ તે માટે શું કરવું જોઈએ. જી ભાવેશભાઈ, અત્યારે લોકડાઉન 2.0 ચાલી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોરોના વાયરસને લઈને ગમે જ્યારે લોકડાઉન લંબાવી પણ શકે છે ત્યારે લોકો સતત ઘરમાં રહી રહ્યા છે, તો લોકોએ અત્યારે શું કરવું જોઈએ? આમ જોવા જઈએ તો લોકડાઉન જે છે એનું લંબાવવાનું ના લંબાવવાનું એ સરકારશ્રીના હાથમાં છે, પણ જે સંજોગોમાં આપણે અહીં છીએ અથવા આપણે છીએ તો એ સમયનો સદુપયોગ કરવા માટે કોઈ યોગ પ્રાર્થના જે પણ કરતા હોય એ સિવાય અત્યારની જનરેશનને જે જરૂર છે તે વાંચનની, એ બે રીતે ઉપયોગી છે. એક અત્યારે શિક્ષણ કાર્ય પણ બનશે જ્યાં સુધી લાગુ પડે છે શિક્ષણનું ત્યાં સુધી. તો બીજો પ્રશ્ન એ છે કે અગર શિક્ષણ કાર્ય બનશે અને ઘર પરિવારમાં એક જ જગ્યાએ રહેવાનું છે આખા પરિવારને સામૂહિક રીતે, તો શું વાંચવું જોઈએ અથવા શું કરવું જોઈએ? તો એક તો આપના માધ્યમથી, બીકે ન્યૂઝના માધ્યમથી એ વિનંતી કે જે રમતો અત્યારે વિસરાતી જાય છે, જેમ આપણા મમ્મી પપ્પા અથવા વડીલો જે આપણે પણ રમેલા છીએ ઘરમાં બેસીને, એવી રમતો ફરીથી ઘરમાં રમવી જોઈએ. જ્યાં સુધી વાંચવા લખવાની વાત છે ત્યાં સુધી શક્ય હોય તો દરેક વ્યક્તિ દિવસનું કશુંક ના કશુંક વધારાના સમયમાં વાંચે. વાંચવા માટે શું છે તો દરેકના જોડે પુસ્તકાલય અવેલેબલ નથી, તો આ સંજોગોમાં તમે અનેક એવી વેબસાઇટો છે જે આપણને ગુજરાતી ભાષાનું સારું વાંચન આપે, જેમ કે પ્રતિલિપિ આપ સર્ચ કરી શકો છો, nvndsr.org, નવા નદીસરનું નામ છે, એ પણ તમે કરી શકો છો. એ સિવાય જે બીજી મહત્ત્વની વસ્તુઓ છે કે આપ જુદા જુદા ન્યૂઝપેપરો કે મેગેઝીન છે, ચિત્રલેખા અભિયાન અથવા ફ્રીજ સાયન્સ ફ્રીજ અથવા સાયન્સના રિલેટેડ જે પણ સફારી જેવા મેગેઝીન છે એ પણ ઓનલાઈન અત્યારે અવેલેબલ છે, એ પણ આપણે વાંચી શકીએ. અને સૌથી મહત્ત્વની વાત છે કે વાંચવાનું છે માત્ર ટાઈમપાસ કરવા માટે નહીં પણ ભવિષ્યની સમજ કેળવવા માટે. જ્યાં સુધી વિદ્યાર્થીઓને લાગુ પડે છે તો એવું પણ બની શકે કે જે વિદ્યાર્થી અત્યારે દાખલા તરીકે 4th ધોરણમાં ભણે છે તો એ હવે 5th ધોરણમાં આવશે, એની પરીક્ષા પણ નથી લેવાઈ અથવા એ સીધો 5th માં જશે. તો આ કન્ડિશનમાં એવું થઈ શકે કે આસપાસનું કોઈ વિદ્યાર્થી 5th માં ભણતું હોય તો એના પુસ્તકો એ વિદ્યાર્થી લઈ લે અને એના 4th ધોરણના બીજા કોઈ એક વિદ્યાર્થીને આપી શકે. વાંચવા માટે જ વાંચવું એના કરતાં દૈનિક પત્રો વાંચવા, મેગેઝીન વાંચવા અને એવી વસ્તુઓ વાંચવી કે જેનાથી આપણે એક તણાવથી, આમ જોવા જઈએ તો સાયકોસોશિયલ ટ્રીટમેન્ટ નામનું અત્યારે સરકાર પણ પ્રયત્ન કરી રહી છે કે રોજબરોજ જે આ તણાવ છે વિદ્યાર્થીઓ ઉપર, વાલીઓ ઉપર, મા બાપ ઉપર, વેપારીઓ ઉપર, દરેક વ્યક્તિ ઉપર, તો એ કઈ રીતે એના ઉપર કંટ્રોલ આવી શકે, એ કંટ્રોલ માટેની જે વ્યવસ્થા છે
એના અંદર આપણે સહભાગી થવાનું છે. અને એવું સરળ સાહિત્ય વાંચાય, આપ ચિત્ર વાર્તાઓ વાંચી શકો, આપ જૂના છાપાઓ હોય એની મેગેઝિન એ પણ આજે ફરીથી વાંચશો. તો ખાસ કરીને ભાવેશભાઈ તમને વાત કરું કે તમે પણ એક લેખક છો, તમે પણ એક લીમકા બુકમાં સ્થાન ધરાવનારા લેખક છો, તો તમે અત્યારે બાળકોને કેવા પ્રકારનું વાંચન કરવાનું જણાવો છો, વડીલોને કેવા પ્રકારનું વાંચન કરવાનું કહો છો, ખાસ કરીને યુવાનોએ અત્યારે કેવા પ્રકારનું વાંચન કરવું જોઈએ, અને એવી વાંચનની સામગ્રી તેમને કયા સ્થળ ઉપરથી કયા પ્લેટફોર્મ ઉપરથી મળી શકે તેમ છે? જી, એના માટે આમ જોવા જઈએ તો પુસ્તકોને કયું ગમશે એ દરેક વ્યક્તિની પોતાની માનસિકતા પ્રમાણે હોય છે. પણ જો સારા પુસ્તકો કહીએ તો અર્ધી સદીની વાંચન યાત્રા મહેન્દ્ર મેઘાણીનું સરસ મજાનું સંકલન છે, એ આપણે વાંચી શકીએ. અતો નતો ફતો રમણલાલ સોનીની બાળકો માટેની વાર્તાઓ છે એ વાંચી શકીએ. એ સિવાય આપણે ઘણી બધી જે વેબસાઇટો છે એમાંથી આપણને સારું લાગતું સાહિત્ય વાંચી શકીએ. પણ જ્યાં સુધી બાળકોને લાગુ પડે છે ત્યાં સુધી એમની તર્કશક્તિનો વિકાસ થાય, એમની સમજ શક્તિનો વિકાસ થાય, એ કશુંક નવું સર્જનાત્મક કરી શકે એ પ્રકારનું વાંચન એ વિદ્યાર્થીઓ અથવા વ્યક્તિઓ કરે તો અત્યારના સમયમાં એમનું મગજ ડાયવર્ટ થશે. એકના એક કોરોના બદલે એમનું મગજ ડાયવર્ટ થશે અને એના કારણે એમને ખૂબ જ સરળતા થશે, ઉપયોગી થશે. યુવાઓએ કયા પ્રકારનું વાંચન કરવું જોઈએ, વડીલ વૃદ્ધોએ કયા પ્રકારનું વાંચન કરવું? તો યુવાઓના મારી દ્રષ્ટિએ કદાચ હું સમજુ છું તો સ્વામી વિવેકાનંદ જ હોઈ શકે. તો સ્વામી વિવેકાનંદ વિશે સર્ચ કરો, આપણને ઘણું બધું શીખે. જ્યાં સુધી લાગુ પડે છે ત્યાં સુધી અત્યારની આર્થિક પરિસ્થિતિ વિશે જાણી શકે, એવા કયા વ્યવસાયો છે કે જે ઘેર બેઠા કરી શકાય અને પગભર થઈ શકાય, એવા કયા કામ છે કે જે કામ ઘેર બેઠા અથવા સરળતાથી કરાય. દાખલા તરીકે હું આપને અત્યારે લોકડાઉન છે તો કહું, તે ઘણા માણસો એવા છે કે જે ઘેર બેઠા જ કામ કરે છે, એમાં જે અમુક માણસો એવા છે કે જે ટાઈપિંગનું કામ કરતા હોય, જોબ વર્કનું કામ કરતા હોય, તો આપણે જે કામ કરીએ છીએ એ કામ સિવાયનું એવું કયું કામ છે કે જે આપણે અત્યારના આ સમયમાં શીખી શકીએ અને એના ઉપયોગ દ્વારા આપણે આપણા જીવનને આપણા ભવિષ્યના દિવસોને પગભર કરવા માટે સારી રીતે એનો ઉપયોગ કરી શકીએ, એ ઉદ્દેશ સાથે આપણે એવું વાંચન જો કરવું જોઈએ. આ સિવાય યુવાનો માટે વેન વી આર, એનું ગુજરાતી પણ અનુવાદ છે કે અત્યારે આપણે ક્યાં છીએ, તો એ વિશે જોઈ શકાય. અનેક બાબતો એવી છે, દાખલા તરીકે ડૉક્ટર રાવલ સાહેબ છે મુંબઈની અંદર, તો એમણે આજે આપણે જે ગ્રહોને નવગ્રહ તરીકે માનીએ છીએ, વર્ષોથી આપણા શાસ્ત્રોમાં લખેલા છે નવગ્રહો, એના બદલે જે તે સમયે રાવલ સાહેબે 11 ગ્રહ છે એવું નક્કી કરીને એમણે પ્રસ્થાપિત કરેલું, જે નાસાએ 1999 અને 2004 ક્રમશઃ એ બંને ગ્રહો વિશે એમને વિચાર્યું. તો હું શું કરી શકું એ વિશે પણ કરી શકાય. સૃષ્ટિ નામની એક સંસ્થા છે, srishti.org જેની વેબસાઇટ છે, ત્યાં ભારતભરમાં ઘેર બેઠા નાના નાના વિચારોથી માણસો કઈ રીતે પગભર થાય છે અથવા કમાઈ શકે છે એવા નવા નવા ઇનોવેટિવ આઈડિયા પણ આપણને એ વેબસાઇટ ઉપરથી મળશે. અને ખાસ યુવાનોએ ગભરાયા કરતાં ભવિષ્યની પરિસ્થિતિની ચિંતા કરવાના બદલે અત્યારનો જે સમય છે એનો ઉપયોગ પોતાના મનોબળને મજબૂત કરવા માટે કરવું જોઈએ. આ માટે હું એવું નથી કહેતો કે તમે આ જ ધર્મનું પુસ્તક વાંચો, પણ કોઈ પણ ધર્મમાં કોઈ પણ ગુરુમાં આપ માનતા હો તો એમના રિલેટેડ પણ જે ધાર્મિક સાહિત્ય છે એ પણ યુવાનો વાંચશે તો એમને ખૂબ જ શાંતિ રહેશે, અનુકૂળ રહેશે. તો જી, આ હતા ડીસાના જ એક લેખક અને શિક્ષક એવા ભાવેશભાઈ પંડ્યા કે જેમણે જણાવ્યું હતું કે લોકડાઉનના સમયે લોકોએ વાંચન તરફ આગળ આવવું જોઈએ અને લોકડાઉનના સમયનો સદઉપયોગ કરવો જોઈએ, કારણ કે વાંચન એ મનુષ્ય માટે ખૂબ જ ઉપયોગી ક્રિયા છે અને વાંચન કરવાથી તેમના જ્ઞાનમાં વધારો થાય છે. સાથે સાથે તેમણે જણાવ્યું કે આવા સમય દરમિયાન કંઈક પોતામાં રહેલી સ્કિલને ડેવલપ કરવા તરફ લોકોએ ધ્યાન આપવું જોઈએ અને કોરોનાના મગજ વિચારો મગજમાંથી નીકળવા જોઈએ. હરેશ ઠાકોર, બીકે ન્યૂઝ ચેનલ, ડીસા.